વિદ્યાર્થી મિત્રો, પાઠક સ્કૂલ અમરેલી આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરે છે। આજે આપણે ધોરણ 11 કોમર્સ વિષય આંકડાશાસ્ત્રની અંદર પ્રત્યક્ષ તપાસની આપણે જે લાસ્ટ વાત કરી હતી કે પ્રાથમિક માહિતી જે છે એ આપણને કઈ રીતે મળે, ગૌણ માહિતી જે છે એનો મતલબ શું છે, એની થોડીક બેઝિક આપણે થોડીક ચર્ચા કરી લઈએ અને પછી આપણે આગળ વધીએ। તો પ્રાથમિક માહિતી જે છે એ સૌપ્રથમ વખત એટલે કે માન્ય સંસ્થા કે અધિકૃત સંસ્થા દ્વારા સૌપ્રથમ વખત ઓરિજિનલ સ્વરૂપે જે માહિતી એકત્રિત કરી હોય એને પ્રાથમિક માહિતી કહેવામાં આવે છે। જ્યારે ગૌણ માહિતી જે છે એ કોઈ સંસ્થા કે કોઈ અન્ય સંસ્થા દ્વારા જે સંસ્થાએ માહિતી એકત્રિત કરી છે એ માહિતીનો ઉપયોગ કરે તો ઉપયોગ કરનાર સંસ્થા માટે એ માહિતી જે છે એ ગૌણ માહિતી બનતી હોય છે। પ્રાથમિક માહિતી જે છે એ મૂળ સ્વરૂપમાં હોય છે। પ્રાથમિક માહિતી મેળવવા માટે સમય, ખર્ચ અને શક્તિનો વધારે ઉપયોગ થાય છે। એની સરખામણીએ ગૌણ માહિતી જે છે એની અંદર પ્રાથમિક માહિતી કરતાં સમય, શક્તિ અને નાણાંનો ખૂબ ઓછો ઉપયોગ થાય છે। તો ગૌણ માહિતી જે છે એ મૌલિક માહિતી હોતી નથી, પરંતુ પ્રાથમિક માહિતી જે છે એ કદાચ મૌલિક માહિતી હોઈ શકે છે। ગૌણ માહિતી એ હંમેશા કોષ્ટકના સ્વરૂપે વર્ગીકૃત કરેલી હોય છે, જેથી ઉપયોગકર્તાને એ માહિતી વધારે અનુકૂળ આવે છે। પરંતુ આ પ્રાથમિક માહિતી જે છે એના મૂળ સ્વરૂપમાં હોય છે। પ્રાથમિક માહિતી તપાસ કરતા એની માહિતી એકત્રિત કરતા ખૂબ જ સમય લાગતો હોય છે। તો આ જે માહિતી જે છે એ આપણને કઈ રીતે મળે, એની કુલ કેટલી રીતો છે એનો આપણે અભ્યાસ કરવાનો છે। તો મુખ્યત્વે આપણે લાસ્ટ લેક્ચરમાં જે વાત કરી હતી કે કુલ 3 રીત છે। રીત નંબર 1 કે પ્રત્યક્ષ તપાસ, રીત નંબર 2 કે પરોક્ષ તપાસ, રીત નંબર 3 કે પ્રશ્નાવલીની રીત। તો આજે આપણે રીત નંબર 1 જે છે કે પ્રત્યક્ષ તપાસ એની આપણે આજે વાત કરવાની છે। તો પહેલા સમજી લઈએ કે પ્રત્યક્ષ તપાસનો લોજિકલી એનો અર્થ શું થાય। તો પ્રત્યક્ષ તપાસ એટલે કે રૂબરૂ મુલાકાત લઈને એની જે વ્યક્તિ પાસેથી આપણે જે માહિતી જોઈએ છે એ રૂબરૂ મુલાકાત લઈને તપાસના સ્થળે જઈને આપણે જે માહિતી એકત્રિત કરીએ કે જે કોઈ તપાસ કરીએ એને પ્રત્યક્ષ તપાસ કહેવામાં આવે છે। એટલે કે ફેસ ટુ ફેસ આપણે જે કોઈ પ્રશ્ન પૂછવા હોય એને પ્રત્યક્ષ તપાસ છે કહી શકીએ છીએ। સંશોધક જાતે એટલે કે જે વ્યક્તિ માહિતી મેળવવા માંગે છે એટલે કે સંશોધક, અથવા સંશોધક કોઈ સંસ્થા હોય તો એને નિમેલા કોઈ પ્રતિનિધિ, કોઈ વ્યક્તિ, કોઈ આગળક જે છે એની વાત કરે છે। એટલે કે સંશોધક જાતે તપાસના સ્થળની એ મુલાકાત લઈને જે કોઈ માહિતી એ પોતે મેળવે તેને પ્રત્યક્ષ તપાસ છે એ કહેવામાં આવે છે। હવે આની અંદર બીજા એક બે મુદ્દા એવા છે, એક્ઝામ્પલ લઈએ આપણે કે ફોર એક્ઝામ્પલ તરીકે કે કોઈ એક જિલ્લાની વાત કરીએ તો જિલ્લાની અંદર તમામ જે ખેડૂતો જે છે કે ગ્રામ્ય વિસ્તારની અંદર, તાલુકાની અંદર કે વાડી વિસ્તારમાં જે ખેડૂતો જે છે એની કઈ સમસ્યાઓ છે, એની પાસે શું તકલીફો છે, એને શું વધારે માંગ છે, એની કોઈ માહિતી એકત્રિત કરવી હોય તો વ્યક્તિઓએ કે સરકારી અધિકારીઓએ કે નિમેલ અધિકારીઓએ એ ગામડે જઈ, વાડી વિસ્તારમાં જઈ અને ખેડૂતની મુલાકાત રૂબરૂ લેવી પડે છે અને એમ કરીને એ માહિતી જે છે આપણને પ્રાપ્ત થતી હોય છે। તો આપણે એક એક્ઝામ્પલ લઈ શકીએ। બીજું, લોકોની મૂંઝવણ કે કોઈ ધારાસભ્ય છે, કોઈ સંસદ સભ્ય છે કે કોઈ સેવાકીય સંસ્થા છે એ સેવા કરવા માંગે છે તો એ લોકોની વચ્ચે જશે તો એને ખ્યાલ આવશે। એટલે કે આ જે છે એ પ્રત્યક્ષ તપાસનું એક્ઝામ્પલ છે। પ્રત્યક્ષ મીન્સ કે લોકોની પાસે જવું પડે, રૂબરૂ મુલાકાત લેવી પડે, જે જગ્યાએ તપાસ કરવી છે ત્યાં આપણે તપાસના સ્થળ પર જવું પડશે। તો આવી કોઈ તપાસ હોય તો એને પ્રાથમિક તપાસની અંદર પ્રત્યક્ષ તપાસ છે કહેવામાં આવતી હોય છે। તો આને આપણે એક્ઝામ્પલ જોયા। હવે વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે કોઈ પણ વસ્તુ હોય એના લાભ પણ હોય છે અને ગેરલાભ પણ હોય છે। તો પ્રત્યક્ષ તપાસના લાભ શું છે? લાભ તો ઘણા બધા છે, પણ બેઝિકલી આપણને આઈડિયા આવે એટલા માટે આપણે અમુક મુદ્દાઓની ચર્ચા કરવાની છે।
કે લાભ, તો આ પદ્ધતિ છે એ ખૂબ વિશ્વસનીય છે અને સાચી છે. હવે આપણને ખબર છે કે આપણે કોઈ જગ્યાએ માહિતી લેવા ગયા હોય તો આપણે જે માહિતી મળે એ 100% સાચી હોય છે એવું આપણે માનીએ છીએ. એટલે કે તપાસ કરવાથી, આપણને રૂબરૂ મુલાકાત લેવાથી, આપણે પોતે ત્યાં ગયા હોય માહિતી લેવા માટે, તો એ માહિતી કેવી હોય છે? તો કે વિશ્વાસપાત્ર હોય છે. આપણે કોઈને કહી શકીએ કે નહીં, આ જગ્યાએ મેં તપાસ કરી છે, ત્યાં આમ જ હતું. એટલે કે એ સચોટ 100% સાચી અને વિશ્વસનીય માહિતી જે છે એ આ પદ્ધતિથી આપણને મળતી હોય છે. ત્યાર પછી કોઈ પ્રશ્ન ઉદ્ભવે, ફોર એક્ઝામ્પલ તરીકે કોઈ વ્યક્તિ તપાસ કરવા જાય છે, હવે એને કોઈ પ્રશ્ન ઉદ્ભવ્યો કે ભાઈ આનું આમ કેમ હોઈ શકે છે, તો એનો ત્વરિત ઉકેલ આવી શકે છે. ફોર એક્ઝામ્પલ તરીકે કોઈ અધિકારી છે એ ગામડામાં જાય અને ખેડૂત પાસે કોઈ એ માહિતી લેવા માંગતા હોય તો કોઈને પ્રશ્ન ઉદ્ભવ્યો કે આનું આવું કેમ થયું, તો એનું એ માહિતીનું સોલ્યુશન જે છે, એનો ઉકેલ જે છે એ ત્યાં ને ત્યાં પ્રશ્ન પૂછીને, તપાસ કરીને એ ત્વરિત ઉકેલ જે છે પોતે મેળવી શકે છે. આનો લાભ પણ છે. એટલે કોઈ પ્રશ્ન ઉદ્ભવે તો ત્વરિત આપણને ઉકેલ જે છે એ પ્રાપ્ત થતો હોય છે. આ ઉપરાંત કેટલીક પૂરક માહિતી, હવે આપણને ખબર છે કે કોઈ જગ્યાએ આપણે તપાસ કરવા જઈએ તો બીજી માહિતી પણ આપણે લેતા હોઈએ છીએ, પણ આ વસ્તુ ક્યારે પોસિબલ છે? કે જ્યારે આપણે પ્રત્યક્ષ રૂબરૂ ત્યાં જઈએ તો. ફોર એક્ઝામ્પલ તરીકે આપણે કોઈ જગ્યાએ આપણે એસટી બસમાં ફોન કરીએ કે ભાઈ આ બસ કેટલા વાગે છે, તો આપણને ખાલી પર્ટિક્યુલર બસની માહિતી આપણને આપશે. પરંતુ જો આપણે બસ સ્ટેન્ડે રૂબરૂ જઈએ તો ત્યાં બોર્ડ મારેલા હોય છે, ત્યાં ઇન્ક્વાયરી ઓફિસ હોય છે, તો આપણે જે જગ્યાએ જવું છે એને ટાઈમ ટેબલ મળશે આપણને. ઉપરાંત આપણને બીજા ગામનું પણ આપણે જો જાણવું હશે તો આપણને એ સમયપત્રક જે છે આપણને મળી શકશે. એટલે રૂબરૂ મુલાકાતથી, પ્રત્યક્ષ તપાસથી આપણને કેટલીક પૂરક માહિતીઓ જે છે એ પણ આપણને મળતી હોય છે. આ રીત જે છે એ કઈ જગ્યા પર ઉપયોગી છે? તો કે જે જગ્યા ઉપર તપાસનું ક્ષેત્ર જે છે એ ખૂબ સીમિત હોય, એટલે કે બહુ ઓછું હોય, તો કે એવી જગ્યા ઉપર, એવા સ્થળની તપાસ ઉપર કે એવા ક્ષેત્રની તપાસ ઉપર આ પ્રત્યક્ષ તપાસ જે છે એ ખૂબ ઉપયોગી નીવડતી હોય છે. એટલે કે તપાસનું ક્ષેત્ર મર્યાદિત હોય ત્યારે આ રીત જે છે એ ખૂબ ઉપયોગી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ એના લાભની વાત કરીએ આપણે. હવે ચર્ચા કરીએ ગેરલાભ. તો ગેરલાભ એ જોઈએ તો કે લાભનું ઊંધું આપણે કરીએ તો ગેરલાભ થઈ જાય. છેલ્લે જોયું આપણે કે તપાસનું ક્ષેત્ર છે એ ઓછું હોય ત્યારે આ રીત ઉપયોગી છે. તેનું ઊંધું કરીએ આપણે તો કે તપાસનું ક્ષેત્ર ખૂબ વિશાળ હોય, ખૂબ મોટું હોય ત્યારે વધારે સમય લાગે છે. હવે ફોર એક્ઝામ્પલ તરીકે, હવે આપણે માહિતી આપણે એક માસમાં એકત્રિત કરવી છે, પણ એ જે તપાસનું ક્ષેત્ર જે છે એ ખૂબ વિશાળ છે, કદાચ એ 1 વર્ષ પણ લાગી શકે છે. તો આવા સંજોગની અંદર પ્રત્યક્ષ તપાસ જે છે એ શક્ય નથી, અથવા જો આપણે એ કરીએ તો વધારે સમય જે છે એ આપણે ખર્ચવો પડે છે. અને સમય ખર્ચવા કરતાં પણ માનવ કલાક, માનવ શક્તિની વધારે જરૂર પડતી હોય છે. એટલે આ રીત ખર્ચાળ પણ છે, આપણે આગળ જોવાનું છે. નંબર 2 એમાં લખેલું છે કે પ્રત્યક્ષ તપાસ જે છે એ વધુ ખર્ચાળ છે, કેમ કે એમાં દરેક વ્યક્તિએ રૂબરૂ જવું પડે, ટ્રાન્સપોર્ટેશન, એનું જે ભથ્થાઓ જે હોય, જે કોઈ રિસર્ચના કોઈ સાધનો જે છે એને પ્રોવાઈડ કરવા પડે છે, ત્યારે એ માહિતી જે છે આપણને મળતી હોય છે. નંબર 3 કે જે વ્યક્તિ તપાસ કરવા જાય છે, હવે એ વ્યક્તિ જો તાલીમયુક્ત ન હોય, એને કઈ ખબર ન પડતી હોય અને જો એ માહિતી પ્રાપ્ત કરે તો એ માહિતી જે છે એ આપણને કદાચ ગેરમાર્ગે દોરી શકે છે, અને અથવા એ રીત જે છે આપણને ઉપયોગી નીવડી શકતી નથી. ફોર એક્ઝામ્પલ તરીકે કે ડોક્ટરનું કોઈ કાર્ય જે છે અને ડોક્ટર નથી એવા વ્યક્તિ ત્યાં તપાસ કરવા જાય તો આપણને ખબર જ છે કે એ હવે કેવી માહિતી આપણને પ્રાપ્ત કરશે. તો આ અહીંયા સંજોગ છે કે તપાસ કરનાર વ્યક્તિ જો છે એ તાલીમયુક્ત ન હોય, તાલીમબદ્ધ ન હોય, તો એ આપણને જે માહિતી પ્રોવાઈડ કરે એ માહિતી આપણને ગેરમાર્ગે દોરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રાથમિક માહિતીની કુલ 3 રીત છે, એમાં પ્રથમ રીત જે છે પ્રત્યક્ષ તપાસની આપણે આજે ચર્ચા કરી, એનો અર્થ શું થાય, એના લાભ કેટલા છે અને ગેરલાભ છે એ કેટલાક છે એની આપણે ચર્ચા કરી. આપણે નેક્સ્ટ વિડિયોની અંદર, નેક્સ્ટ લેક્ચરની અંદર જે બીજી 2 રીત જે છે એની આપણે ચર્ચા કરવાની છે. પાઠક સ્કૂલ પરિવાર આપણને ફરી વિનંતી કરે છે, સ્ટે હોમ, સ્ટે સેફ. થેન્ક યુ.